नमस्कार मंतव्य न्यूज में आप सबनु स्वागत है। मंतव्य मध्यान साथ हूँ छु बंसरी शाह। महत्वना समाचारों साथ शुरुआत करिए तो समाचारों अरवली थी प्राप्त रहा है। अरवली में वरुण देव ने रिझवा माटे जलाभिषेक करवामां आव्यो छे। मेघराज पंथक में वरसाद खेंचाता आ जलाभिषेक करायो। कंटाळु हनुमानजी ने रिझवा माटे आ अभिषेक करवामां आव्यो। आ साथे नवागाम पटेल छापरा तेमज राखपुर की बहनों द्वारा वरुण देव ने रिझवा माटे जलाभिषेक करवामां आवी रह्यो छे। अरवली थी समाचार प्राप्त रहा है। महत्वनुं छे के वरुण देव ने रिझवा माटे वरसाद खेंचाता जलाभिषेक करवामां आव्यो छे। कंटाळु हनुमानजी ने रिझवा माटे पण आ अभिषेक करायो। साथ अन्य समाचार की बात करिए तो सरदार सरोवर नर्मदा डेम की जल सपाटी जे घटी है। आ साथ नर्मदा डेम की वर्तमान जल सपाटी की बात कर 113.18 मीटर नोधाई है। वरसाद ओछो थता आ जल सपाटी प्रमाण घटत जवा मिली रही है। अगौ जल सपाटी 123 मीटर थी जो हम 113.18 मीटर सुधी पहुंची गई है। जल सपाटी घटता पावर हाउस बंद जवा मिली रहा है। तो बात करिए तो राज्य में आगामी 8 दिवस वरसाद की नहिवत शक्यताओं वर्ताई रही है। राज्य में आगामी 8 दिवस वरसाद की शक्यताओं जी नहिवत रहे। छेल्ला 3 वर्ष की सरखामणीए चोमासुनो नबळो प्रारंभ जोवा मळ्यो। वरसाद खेंचाता धरतीपुत्रों में चिंता माहौल पण जोवा मळ्यो छे। आ साथे वावणी करी चूकेला खेडूतों में पण चिंता प्रसरी चूकी है। आगामी 9 जुलाई थी सारा वरसाद की वखी सेवाई रही है। तरह हवामान विभाग द्वारा आ महत्वनी जाहेरात कराई छे कि राज्य में आगामी 8 दिवस वरसाद नी नहिवत शक्यता रहेशे। राज्य में 8 दिवस वरसाद नी शक्यताओं नहिवत जोवा मळशे। हवामान विभाग द्वारा आगाही करवामां आवी छे। छेल्ला 3 वर्ष की सरखामणी की बात करवामां आवे तो चोमासानो आ वखते नबळो प्रारंभ जोवाई रह्यो छे। त्यारे वरसाद आवी रीते खेंचाता धरतीपुत्रों में पण चिंता नो माहौल जोवा मळ्यो। वावणी करी चूकेला जे खेडूतो छे तेमनामां पण हवे चिंता प्रसरी चूकी छे। त्यारे आगामी 9 जुलाई थी सारा वरसाद नी वखी सेवाई रही छे। परंतु आगामी 8 दिवस वरसाद नी नहिवत शक्यताओ छे। तो कोरोना केसों में घटाड़ो थता महत्वना समाचार की बात करिए तो सूरत में जे बीच आवेलो छे डुम्मस बीच त्यां सहेलाणियों की संख्या वधारो थयो छे। आ साथे मनपा पोलीस कमिश्नरे निर्णय लीधो छे। सवारे 7 वाग्या थी लईने सांजे 7 वाग्या सुधी आ डुम्मस बीच छे ते खुलशे। मोटी संख्या में लोग डुम्मस पहुंची चुक्या छे। आ साथे आप दृश्यों में जोई शको छो कि डुम्मस बीच पर भारे भीड़ जोवा मळी रही छे। कोविड की गाइडलाइन ना धजाकरा उड़ता पण आप दृश्यों में जोई शको छो। आप जे दृश्य जोई रह्या छो ते सूरतना छे। डुम्मस बीच ना सहेलाणियों माटे डुम्मस बीच शुरू कराता ज लोकोनी भारे भीड़ उमटी हती। आ साथे कोविड नी जे गाइडलाइन छे तेना पण धजाकरा उड़ता आप दृश्यों में जोई शको छो। सवारे 7 वाग्या थी लईने सांजे 7 वाग्या सुधी आ सूरत में आवेलो आ डुम्मस ब्रिज छे थे तेने खोलवामां आवशे। मनपा पोलीस कमिश्नरे निर्णय लीधो छे। डुम्मस बीच पर भारे भीड़ जोवा मळी रही छे। लांबा समय बाद बीच खोलवामां आवता लोकोनी भारे भीड़ उमटी छे। लोको तेमनी रजा माणवा माटे डुम्मस बीच पहोंच्या छे। त्यारे कोविड नी गाइडलाइन ना धजाकरा आप जोई शको छो। આવામાં જો કોરોના સંક્રમણ ફેલાવશે તો તેનું જવાબદાર કોણ ગણાશે? લોકો ભારે સંખ્યામાં ઉમટી પડ્યા છે, કોરોના હજી ગયો નથી, ત્યારે માસ્ક વગર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે। સવારના 7 થી સાંજના 7 સુધી લોકો ઉમટ્યા છે। કોવિડ ગાઈડલાઈનના નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે। કોરોના સંક્રમણમાં ફેલાવશે તો તેનું જવાબદાર કોણ ગણાશે? अमदावाद शहर में वेक्सिनेशन केन्द्रों पर लोगों की भीड़ उमटी थी। बोडकदेव विस्तार की अंधकन्या प्रकाश स्कूल बहार रसी लेवा माटे लोग उमटिया था। रसी माटे लोगों वहली सवार थी लाइन लगावी थी।
देश वेक्सिनेशन तरफ आगळ વધી રહ્યો છે, લોકો વેક્સિન લેવા માટે કતારોમાં લાગ્યો છે, ત્યારે દ્રશ્ય જે છે તે જોઈ શકાય છે બોડકદેવ વેક્સિનેશન સેન્ટરના છે કે જે વહેલી સવારથી જ લોકો અહીંયા કતારોમાં લાગેલા ઊભા જોવા મળી રહ્યા છે, 100 થી પણ વધુ લોકો વેક્સિન લેવા માટે અહીંયા કતારોમાં જોવા મળી રહ્યા છે, એટલે કે લોકો વેક્સિન લેવા માટે જાગૃત થયા છે, પરંતુ બીજી તરફ ક્યાંક ને ક્યાંક સુવિધાનો પણ અભાવ સામે આવ્યો છે, લોકો જે છે તે વેક્સિન લેવા માટે તો આવે છે પરંતુ અહીંયા સિનિયર સિટીઝન્સ હોય કે 45+ હોય સૌ કોઈને અહીંયા કતારો હાલાકી ભોગવવી પડી રહી છે, જેના કારણે લોકોને જે સમયનો વેસ્ટ સમયની બરબાદી પણ થાય છે, તો સાથે સિનિયર સિટીઝનોને વધારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. કેમેરા પર્સન દીક્ષિત દરજી સાથે આયુષ યાજ્ઞિક મંતવેની અમદાવાદ. तो गुजरात धीरे धीरे हवे कोरोना मुक्त थतु होय तेवुं लागी रह्युं छे, त्यारे गुजरातना 33 मांथी 17 जिल्लामां संक्रमण अटक्युं छे. 8 जिल्लामां 5 थी नीचे कोरोनाना केस छे, तो 9 जिल्लामां 15 थी ओछा केस छे. गुजरातमां कोरोना काबूमां, कोरोनाना केसमां सतत घटाडो. 8 જિલ્લામાં 5 થી નીચે કેસ, 9 જિલ્લામાં 15 થી ઓછા કેસ. ડાંગ જિલ્લો કોરોના મુક્ત. ગુજરાતમાં હવે કોરોનાની સ્થિતિ કાબૂમાં આવી રહી છે. ગુજરાતમાં સતત કેસમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં સતત કેસમાં ઘટાડો નોંધાતા હવે ગુજરાત કોરોના મુક્ત તરફ જઈ રહ્યું છે. ગુજરાતના 33માંથી 17 જિલ્લામાં એક્ટિવ કેસ 15 થી નીચે આવી ગયા છે, જ્યારે 8 જિલ્લાઓમાં 5 થી ઓછા, 9માં અને 15 થી ઓછા આવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં એક પણ એક્ટિવ કેસ નથી. રાજ્યમાં સતત કેસમાં ઘટાડો થઈ રહ્યો છે, તો કેસ ઝડપથી ઓછા થવા પાછળ રસીકરણ પણ એક કારણ છે. રાજ્યમાં 18+ રસીકરણ માટે માન્ય 4.93 કરોડ વસ્તીમાંથી 2.8 કરોડ એટલે કે 42% પહેલો ડોઝ મળી ગયો છે. એક્સપર્ટ્સ પણ કહી ચૂક્યા છે કે જો 70% વસ્તીને પહેલો ડોઝ મળી જાય તો ત્રીજી લહેરની ભયાનકતા 90% ઓછી થઈ જશે. ગુજરાતમાં 5 જેટલા એવા ગામો છે જ્યાં 90%થી લઈ અને 95% જેટલું વેક્સિનેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે 13 ગામડાઓ એવા છે જ્યાં વેક્સિનેશનની કામગીરી 80 થી 85% સુધી પહોંચી છે, તો બીજી તરફ 20 ગામડાઓ એવા છે જ્યાં વેક્સિનેશનની કામગીરી 70 થી 80% સુધી પહોંચી છે. જો આવનારા દિવસોમાં રસીનું કામ પૂર્ણ થઈ જશે તો ચોક્કસ કોરોના સામે જંગ ગુજરાત જીતી જશે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. તો કોરોના કાળમાં બંધ એસટી બસો શરૂ થતા એસટી બસની આવકમાં વધારો થયો છે. મે મહિનામાં રોજિંદા આવકમાં 9 લાખની આસપાસ થઈ હતી, જે હવે વધીને 15 લાખની આસપાસ થઈ ગઈ છે. ધીરે ધીરે એસટી બસના રૂટ વધતા આવકમાં વધારો થયો છે. કોરોનાનો કહેર ઓછો થતા હવે ધીમે ધીમે તમામ વેપાર ધંધાઓ ખુલી રહ્યા છે, ત્યારે પરિવહનની જે રૂટો છે, એસટી વિભાગની જે રૂટો છે, તે તમામ રૂટો શરૂ કરવામાં આવ્યા છે. 118થી પણ વધુ રૂટ સુરતથી સંચાલિત કરવામાં આવી રહ્યા છે, અને એસટીની આવકમાં હવે ધીમે ધીમે વધારો થયો છે. મે મહિનામાં એસટીની આવક રોજિંદી 9 લાખ રૂપિયા હતી, જે વધીને અત્યારે 15 લાખ પર પહોંચી છે. જો કે COVID-19 પહેલાં એસટીની ડેઇલી આવક સુરત ડિવિઝનની 23 થી 25 લાખ રૂપિયા હતી, હવે જો કે ધીમે ધીમે 15 લાખ પર પહોંચી છે. એટલે મુસાફરોની સંખ્યા એસટીમાં ધીમે ધીમે પૂર્વવત થઈ રહી છે. મુસાફરોમાં વધારો થતાં એસટી દ્વારા પણ અનેક રૂટો શરૂ કરવામાં આવ્યા છે. સુરત ડિવિઝનથી હવે તમામ બસો મોકલવામાં આવી રહી છે. ગુજરાતના તમામ શહેરોની કનેક્ટિવિટી ફરીથી શરૂ કરી દેવામાં આવી છે, એટલે એસટી ડેપોને ધીમે ધીમે ફાયદો થઈ રહ્યો છે. તો સાથે સાથે મુસાફરોને પણ પરિવહનમાં સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે. તમામ શહેરોમાં આ પ્રકારે બસોની શરૂઆત કરવામાં આવી છે. આંતરરાજ્ય બસો પણ ધીમે ધીમે શરૂ કરવામાં આવ્યા છે. હાલ તો 500થી વધુ રૂટ સુરતથી સંચાલિત થતા હતા, જે ધીમે ધીમે સંખ્યા વધારીને
118 થી 120 જેટલા રૂટ શરૂ કરી દેવામાં આવ્યા છે અને એસટી ડેપોની આવક ધીમે ધીમે વધી રહી છે તો એસટીના કર્મચારીઓનો ઉત્સાહ પણ વધી રહ્યો છે અને મુસાફરોને એક સુવિધા પોતાની મંજિલ સુધી પહોંચવાની ફરીથી ઉપલબ્ધ થઈ રહી છે। કેમેરામેન હેમંત વાસુ સાથે સંજય મહંત મંતવ્ય ન્યૂઝ સુરત। तो वीरपुर जलाराम मंदिर खाते आज से अन्न क्षेत्र शुरू करवामां आव्यु। हवेथी धर्मशाला की जगह आ अन्न क्षेत्र चालशे। भक्तों सवारे 10 वाग्या थी लई 1 वाग्या सुधी अने सांजे 6:30 थी लईने 8:30 सुधी प्रसाद लई शकशे। 85 दिवस बाद अन्न क्षेत्र श्रद्धाळुओ माटे खुल्लु मुकवामां आव्यु छे। त्यारे महत्वनुं छे के कोरोना महामारीना पगले अन्न क्षेत्र बंध राखवामां आव्युं हतुं। અમદાવાદમાં નગર પ્રાથમિક સમિતિ દ્વારા પ્રતિબદ્ધતા સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું હતું। આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા। આ પ્રસંગે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા સેજપુર અને બહેરામપુરાની સ્માર્ટ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું। તો કાર્યક્રમ દરમિયાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે ધોરણ 11માં પ્રવેશથી કોઈ પણ વિદ્યાર્થી વંચિત નહીં રહે। તો સાથે જ ફરી એક વખત રિપીટરોની પરીક્ષા મુદ્દે બોલતા કહ્યું હતું કે રિપીટરોની પરીક્ષા તો લેવાશે જ, कोई तकलीफ नहीं। धोरण 11 मां लईने कोई तकलीफ नहीं, कोई विद्यार्थी प्रवेश थी वंचित नहीं रहे। रिपीटर नी परीक्षा लेवामां आवशे ज। 15 जुलाई थी जे प्रमाणे कार्यक्रम जाहेर थयो छे ए कार्यक्रम मुजब ज रिपीटर नी परीक्षा लेवामां आवशे। तो राजकोटमां शैक्षणिक ग्रंथपाल बेरोजगार मंच द्वारा सरकारने भर्ती करवा मांगणी कराई। राज्य सरकार द्वारा राज्यनी युनिवर्सिटीओ अने कॉलेजोमां त्वरित ग्रंथपालनी भर्ती करवा मांग करवामां आवी। जो आगामी समयमां भर्ती नहीं करवामां आवे तो शिक्षित बेरोजगार ग्रंथपालना आगेवान डॉक्टर महेश सोलंकीए आंदोलन करवानी चीमकी उच्चारी। अनेक रजूआत बाद पण सरकार द्वारा कोई भर्ती करवामां न आवी। अपनी साथे डॉक्टर महेश सोलंकी छे के जेओ आगेवान छे आ मंचना, शुं कहेशो सा कारणे जे एक चीमकी आपे उच्चारी छे અને એક પત્ર પણ ક્યાંક ને ક્યાંક આપે લખ્યું છે મુખ્યમંત્રીને શિક્ષણ મંત્રીને। વર્તમાન સમય એ શિક્ષણ સંશોધન અને વિજ્ઞાનનો સમય છે અને આ સમયે બધા વિદ્યાર્થીઓને જે યુનિવર્સિટી અને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓને પુસ્તકો સંદર્ભ ગ્રંથોની ખૂબ જ જરૂર પડે। પણ ગુજરાત રાજ્યની 26 જેટલી સ્ટેટ યુનિવર્સિટીમાંથી માત્ર 2 જ યુનિવર્સિટીને યુજીસી માન્ય ગ્રંથપાલ છે, બાકી બધી જ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટથી ચલાવાતું હોય છે, હંગામી ધોરણે રાખીને ચલાવાતું હોય છે। ગુજરાતની લગભગ 357થી વધારે ગ્રાન્ટીનેટ કોલેજ છે, એમાં છેલ્લા 22 વર્ષથી ગ્રંથપાલની ભરતી કરેલી નથી। અને ગુજરાત સરકારને કરીબન 70 વાર શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, શિક્ષણ સચિવ અને કમિશનરને આવેદન પત્ર આપ્યા છે, પરંતુ માત્ર ગોળ ગોળ જ જવાબ અમને મળ્યા છે કે તમારી ભરતી આવે જ છે, તમારી ફાઇલ ઉપર છે। અધિકારીઓને પૂછીએ કે તમારી ફાઇલ આગળ છે, ઉપર છે, અને મંત્રીઓને પૂછીએ છીએ તો એમનો આન્સર એવો હોય છે કે બસ તમારી ભરતી શોર્ટ ટાઈમમાં આવે છે, આવે છે। ગુજરાતમાં કેટલા એવા ગ્રંથપાલો છે કે જેઓની ભરતી નથી થઈ અંદાજિત? કરીબન ગુજરાતમાં લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ કરેલા 15,000થી પણ વધારે બેરોજગારો છે અને નેટ સ્લેટને પીએચડી કરેલા 500થી પણ વધારે ઉમેદવારો છે। ગુજરાતમાં ચાલતી જે જી સ્લેટ નામની એજન્સી છે તે દર વર્ષે જી સ્લેટ એક્ઝામનું આયોજન તો કરે છે, પરંતુ ગ્રંથપાલોની કે અધ્યાપકોની કે પીટીઆઈની ભરતી તો કરતા જ નથી, માત્ર આયોજન કરી અને એમાંથી લાખો ને કરોડો રૂપિયા ઉઘરાવી લે છે। તમારા મંચમાં કેટલા ગ્રંથપાલો છે કે જેઓ તમારી સાથે ક્યાંક ને ક્યાંક આંદોલનમાં જોડાશે, શું કહેશો? ગુજરાત સમગ્ર ગુજરાતના 2,000થી પણ વધારે ગ્રંથપાલો જોડાશે અને અમે ગુજરાત સરકારની મંજૂરી લઈ અને આગામી સમયમાં પથિકાથી લઈ અને નવા સચિવાલય સુધી દંડવત કરતા કરતા, એટલે કે સૂતા સૂતા સરકારશ્રીને આવેદન પત્ર આપશું કે ગુજરાતમાં ગ્રંથપાલોની ભરતી તમે કરો। કહી શકાય કે ખાસ તો વાત કરીએ તો ગ્રંથપાલોની જે સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે અને તેના કારણે બેરોજગારી જે વધી રહી છે, ખાસ તેને લઈને એક ચીમકી છે ઉચ્ચરવામાં આવી છે કે આગામી સમયમાં જો તેઓની ભરતી નહીં થાય તો તેઓ આંદોલનના રસ્તે જશે। કેમેરા પર્સન રવિ ચાવડા સાથે ધ્રુવ કુંડેર, રાજકોટ।
तो सूरत रेलवे स्टेशन पर सुरक्षा वधारवा माटे केमेरा गोठवामां आव्या। कुल 85 केमेरा पैकी हाल 10 फेस रेकग्निशन केमेरा इंस्टॉल कराया छे। आ साथे प्लेटफॉर्म सहितना तमाम विस्तारोने केमेराथी आवरी लेवामां आवशे, जेने कारणे कोई शकमंदना फोटाने फेस रेकग्निशन करी पकड़ी शकाशे। सूरत रेलवे स्टेशन ने वधु सुरक्षित बनावानी दिशामां प्रशासन कार्यवाही करी रह्युं छे। त्यारे सूरत रेलवे स्टेशन ऊपर फेस रेकग्नाइज केमेरा मुकवामां आव्या छे। एटले के अहींथी केमेरानी दिशामांथी पसार थता जे लोको छे तेओना चेहरा थकी तेओनी ओळख थाय ए दिशामां अहीं केमेरा मुकाया छे। मुंबई, नागपुर, पुणे त्यारबाद सूरतना सूरत रेलवे स्टेशन अने उधना रेलवे स्टेशन ऊपर आ प्रकारे केमेरा मुकवानी कामगीरी शुरू करी देवामां आवी छे। अहीं डिस्प्लेमां आप जोई शको छो कि जे कोई લોકો અહીંથી પસાર થતા હોય તમામ લોકોના અહીં કેમેરા દ્વારા તેઓને આઈડેન્ટિફાય કરવામાં આવતા હોય છે, તેઓના ચહેરા થકી તેઓની ઓળખ કરવામાં આવતી હોય છે, અને સાથે સાથે અહીં કેમેરા દ્વારા જે તે વ્યક્તિ પસાર થતો હોય તેનું તમામ ડિટેલ જે છે એ ડિટેલ અહીં પ્રશાસનને મળી જતી હોય છે। એટલે કહી શકાય કે રેલવે સ્ટેશન ઉપરથી જો કોઈ સંદિગ્ધ વ્યક્તિ પસાર થાય, કોઈ વોન્ટેડ વ્યક્તિ પસાર થાય, તો તેની તમામ માહિતી રેલવે પ્રશાસનના સીસીટીવી કેમેરાથી મળી જશે। એટલે આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને વધુ સરળતા રહેશે, અને આ દિશામાં સુરત રેલવે સ્ટેશનને વધુ સિક્યોર બનાવવાની કામગીરી કરવામાં આવી છે। કારણ કે સુરત એટલે ગુજરાતનું આર્થિક પાટનગર નગર કે જ્યાં તમામ વિસ્તારના તમામ રાજ્યોના લોકો રહેતા હોય છે, મિની ભારત તરીકે સુરત શહેર ઓળખાતું હોય છે। એટલે આ પ્રકારની સુરક્ષા સુરત શહેરમાંથી અત્યંત જરૂરી હતી, અને રેલવે પ્રશાસન દ્વારા તે દિશામાં કામગીરી કરવામાં આવી રહી છે। કેમેરામેન હેમંત વારસુર સાથે સંજય મહંત, મંતવ્ય ન્યૂઝ, સુરત। તો આ સુધી બુલેટિનમાં હાલ રોકાઈશું એક નાનકડા બ્રેક માટે। तिरुपति राइस ब्रान ऑयल में है ओराइजिनॉल, जो खराब कोलेस्ट्रॉल को कम करता है। तिरुपति राइस ब्रान ऑयल, इम्यूनिटी इज व्हाट यू ईट। વેલકમ બેક। સમાચારોમાં આગળ વધીએ, વાત કરીએ તો પાટીદાર આગેવાન અશ્વિન સાકડાસરિયાની ધરપકડ કરવામાં આવી છે। મહત્વના સમાચારો પ્રાપ્ત રહ્યા છે, અશ્વિન સાકડાસરિયાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે। ગુજરાત પોલીસે અશ્વિન સાકડાસરિયાની દિલ્હીથી ધરપકડ કરી લીધી છે। ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના કેસમાં તેઓની ધરપકડ કરાઈ અશ્વિન સાકડાસરિયાને ગાંધીનગર લાવવામાં આવશે। આ સાથે ગાંધીનગર ચિલોડા પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ હતી। પાટીદાર આગેવાન અશ્વિન સાકડાસરિયાની ધરપકડ કરવામાં આવી છે। ગુજરાત પોલીસે તેમની દિલ્હીથી ધરપકડ કરી લીધી છે। તેમને હવે ગાંધીનગર લાવવામાં આવશે, અને ગાંધીનગર ચિલોડા પોલીસ સ્ટેશનમાં તેમની ફરિયાદ નોંધાઈ હતી। ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી। મહત્વના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, પાટીદાર આગેવાન અશ્વિન સાકડાસરિયાની ધરપકડનો મામલો સામે આવ્યો। અશ્વિન સાકડાસરિયાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે, ગુજરાત પોલીસ દ્વારા તેમની ધરપકડ કરાઈ। આ સાથે જો વાત કરવામાં આવે તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે। તેમને ગાંધીનગર લાવવામાં આવશે, અને ગાંધીનગર ચિલોડા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ થઈ હતી। વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ન્યૂઝરૂમથી અરુણ શાહ જોડાય છે। જી અરુણ, પાટીદાર આગેવાન અશ્વિન સાકડાસરિયાની ધરપકડ કરવામાં આવી છે, શું છે અપડેટ? સૌથી મહત્વપૂર્ણ છે કે પાટીદાર આગેવાન અશ્વિન સાકડાસરિયા જે એક વિવાદાસ્પદ વ્યક્તિ તરીકે પંકાયેલા છે, મહત્વપૂર્ણ છે કે અત્યારે જે સમાચાર પ્રાપ્ત થયા છે તે મુજબ તેમની સામે જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થમાં સંદર્ભમાં જે કામગીરી તેમણે કરી છે, ગેરરીતિ આચરી હતી, તેના સંદર્ભમાં જે ફરિયાદ નોંધવામાં આવી છે, અને તેના સંદર્ભમાં સમગ્ર તપાસ જે દિલ્હી પોલીસ ગાંધીનગર પોલીસમાં આ અંગેની ફરિયાદ નોંધાવી હતી, ચિલોડા પોલીસ સ્ટેશન ખાતે આ ફરિયાદ નોંધવામાં આવી હતી, અને તેના સંદર્ભમાં
તેઓને દિલ્હી પોલીસ દ્વારા અત્યારે હાલના તબક્કે ચિરોડા લાવવામાં એટલે કે ગાંધીનગર ચિરોડા ખાતે લાવવામાં આવશે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો પાટીદાર આંદોલન સમયમાં પણ આ વ્યક્તિ વિવાદાસ્પદ રીતે રહ્યા છે અને કહી શકાય કે તેમણે અનેક લોકો સાથે અને રાજકીય નેતાઓ સાથે પણ તેઓ સતત રીતે વિવાદમાં રહ્યા છે. છેલ્લી જે માહિતી પ્રાપ્ત થઈ રહી હતી તે ગુજરાત સરકારમાં ફરજ બજાવી રહેલા આઈએએસ કે આઈપીએસ અધિકારીઓ હોય તેમના જે મિલકતના સંદર્ભે પણ તેઓ જાણકારી મેળવવા માટે ફોર્મ જે છપાવ્યા હતા અને તે મિલકતોની પ્રસિદ્ધિ કરવાની ભૂમિકા પણ તેમની મહત્વ રીતે ભજવવામાં તેમનો મહત્વનો રોલ હતો. એટલે એક રીતે કહી શકાય કે અશ્વિન સાંકળાસરિયા એક રીતે પાટીદાર નેતા તરીકે તેમજ અનેક રીતે સરકારની કામગીરીમાં પણ વિક્ષેપ ઉભો કરવાના ગુના સબબ અનેક રીતે વિવાદમાં સંડોવાયેલ છે. હાલના તબક્કે જે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના સંદર્ભમાં તેમની સામે જે કેસ દાખલ થયો છે તેની વધુ પૂછપરછ હતી, કારણ કે સમગ્ર જે કેસ દાખલ થયો છે તે ગાંધીનગર પોલીસ સ્ટેશન ચિરોડા પોલીસ સ્ટેશન ખાતે આ અંગેની ફરિયાદ નોંધાવી છે. તેથી ગાંધીનગર પોલીસ ત્યાં ચિરોડા પોલીસ સ્ટેશન ગઈ છે અને ચિરોડાથી ચિરોડા ખાતે તેમની વધુ પૂછપરછ કરીને આ સંદર્ભમાં તપાસ કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક મહત્વનું જે ભૂમિકા છે અશ્વિન સાંકળાસરિયાની તેના સંદર્ભમાં વધુ વિગતો બહાર આવે એના માર્ગ આ જે ફરિયાદ થઈ છે તેના સંદર્ભમાં મોકળો સાથે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવશે. આના સંદર્ભમાં જે પણ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થમાં પણ તેમની શું ભૂમિકા રહેલી છે તેની માહિતી પણ મેળવવામાં આવશે અને ત્યાર પછી આગળની કાર્યવાહી પણ ગાંધીનગર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે. જી જેરુણ કહેવામાં આવે છે તેમણે ઘણા બધા ગુના કર્યા છે અને આ સાથે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના કેસમાં પણ તેમની ધરપકડ કરવામાં આવી. તે અંગે શું છે અપડેટ? તે મેં જે રીતે અગાઉ જણાવ્યું તે પ્રમાણે પાટીદારના આંદોલનના સમયમાં પણ આ વિવાદાસ્પદ વ્યક્તિ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ રાજકીય અધિકારીઓને પણ અનેક રીતે વિક્ષેપ પહોંચાડવામાં પણ તેમની મહત્વની ભૂમિકા રહી છે. અનેક ગેરરીતિઓના કેસમાં પણ અશ્વિન સાંકળાસરિયાની ભૂમિકા મહત્વની રહેલી છે અને તેના જ કારણે એક મોટા સમાચાર કહી શકાય ને મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે તેમની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થના સંદર્ભમાં જે કેસ દાખલ થયેલો છે ને તેના સંદર્ભે જે ફરિયાદ નોંધાઈ હતી તેમાં અનેક જે ગેરરીતિઓ આચરવામાં આવી છે તેનો કૌભાંડો પર પર્દાફાશ થવાની શક્યતા પ્રબળ બની છે અને તેના જ કારણે અત્યારે જે તેઓને દિલ્હીથી ચિરોડા પોલીસને ગાંધીનગર ખાતે જે લાવવામાં આવશે તેમાં અનેક વિગતોનો પર્દાફાશ થવાની સંભાવના પોલીસ જોઈ રહી છે. ત્યારે તેમની પૂછપરછ દરમિયાન અનેક માહિતીઓ બહાર આવશે તેવી માનવામાં આવી રહી છે. જી ચિરુણ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો પાટીદાર આગેવાન કહેવાતા અશ્વિન સાંકળાસરિયાની ધરપકડ કરવામાં આવી છે. તેમની ગુજરાત પોલીસે દિલ્હીથી ધરપકડ કરી લીધી છે. તેમને દિલ્હી પોલીસ દ્વારા હવે ગાંધીનગર લાવાશે. પેટ્રોલના ભાવમાં આજે ફરીથી વધારો થયો છે. પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટર 33 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલના ભાવમાં કોઈ વધારો થયો નથી. ભાવ વધારા બાદ પેટ્રોલનો ભાવ 96 રૂપિયા 73 પૈસાએ પહોંચી ગયો છે. તો પેટ્રોલના ભાવમાં સતત વધારાથી સામાન્ય જનતા પર મોંઘવારીનું ભારણ વધ્યું છે. તો આ પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરવામાં આવે તો ડીઝલના ભાવ 4 જુલાઈની વાત કરીએ તો 18 પૈસા વધારો થયો હતો. આ સાથે 29 જૂનની વાત કરીએ તો 10 પૈસાનો વધારો થયો હતો. આ સાથે 27 જૂનની વાત કરીએ તો 26 પૈસાના વધારા સાથે 95.78 રૂપિયા ભાવ થયો હતો. પેટ્રોલના ભાવની વાત કરવામાં આવે તો 5 જુલાઈના રોજ 33 પૈસાના વધારા સાથેનો ભાવ 96.73 રૂપિયા નોંધાયો. હવે વાત સુરતની, તો સુરત અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પરથી દારૂનો જથ્થો ઝડપાયો છે. પોલીસે ધામરોડ નજીક ટ્રકમાંથી દારૂના બોક્સ ઝડપ્યા હતા. આ સાથે ટ્રકમાં પંખાના બોક્સની આડમાં દારૂ લઈ જવામાં આવતો હતો. જો ટ્રકમાં વધુ તપાસ કરતા દારૂની બોટલના 213 બોક્સ મળી આવ્યા હતા. આ મામલામાં પોલીસે દારૂ અને પંખાના બોક્સ સહિત 65 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. તો દાહોદના સંજેલી ગામમાં તળાવમાં ડૂબી જતા સગા ભાઈ બહેનના મોત થયાની ઘટના બની છે. ગામમાં ઢોર ચરાવવા ગયેલા બંને બાળકો તળાવમાં નાહવા પડ્યા હતા. આ દરમિયાન તળાવમાં ડૂબી જવાથી 9 વર્ષની બાળકી અને 7 વર્ષના બાળકનું મોત થયું હતું. તો ઘટનાને લઈ મોટી સંખ્યામાં સ્થાનિકો સ્થળ પર ઉમટ્યા હતા અને બંને બાળકોના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં બંને બાળકોના મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો.
पंचमहाल जिल्लाना घोगंबाना कालसर गाममां डेप्युटी सरपंचना पुत्र पर फायरिंगना केसमां नवो वळांक सामे आव्यो छे। आ घटनामां युवके पोते ज पोताना पर फायरिंग कर्यानो खुलासो थयो छे। आ युवके तमंचा वडे पोताना पर फायरिंग करी आपघातनो प्रयास कर्यो हतो। मळती माहिती प्रमाणे पति पत्नी वच्चेना झगडाने लईने युवके आ पगलुं भर्युं हतुं। तो लोकोने गैरमार्गे दोरवा माटे अजाण्या शख्सोए फायरिंग कर्युं होवानुं तरकट रच्युं हतुं। तो आ मामलामां पोलीसे देशी तमंचो कब्जे करीने वधु तपास हाथ धरी छे। તો આ સાથે બુલેટિનમાં બસ આટલું જ। મંતવ્ય ન્યૂઝના વધુ સમાચાર ને પડે પડની અપડેટ માટે જોડાવો મંતવ્ય ન્યૂઝની વેબસાઇટ સાથે। માટે લોગ ઇન કરી શકો છો મંતવ્ય ન્યૂઝ.com સાથે। નમસ્કાર।